ઢાળિયાના સોયા જેવું બેહી રહેવાનું આખો દાડો ના પાછું મારે ઘેરથી ને કશું હમણાં કોમ ના કરવું પડે ના શેઠથી ને કશું કોમ કરવું પડે તો જો લે જો નક્કર હા શેઠ અમને આવજે તો જો કીધું શેઠ આ માકનું ફૂટી ગયું તું કરતો તો એક જ ફૂટી ગયું કચરો વાવતો તો નાળું અડી ગયું તે ફૂટી ગયું ચાલશે કા એ ચાલશે જા પાણી લેતા આય કીધું પાણી પીવું છે લેતા આવજે બટલે જાય હા લેતા આવું ચોખ્ખો તમારા માટે અન્નત ભરીને કીધું પાવર આવ્યો તું તે હા એ પેલામાં ના હોય તો બસ જઈને પાણી વાળી જાય લસકો પાછી ગાયો પૂછી છે પાઈ દીધો નસકો તો તમે શેઠ દાદા પાછો લોટોય ના મળે વાટકો લઈને આવજો શેઠ નાય નોટો તો ઘેર પડ્યો છે બધું કોમ હારું છે પાછો આ અમુક ખોડ્યો છે મારી કર્યું છે તું ઘેર પડ્યો છે આપણ તબે નામો હારું એડે ચાલશે ના હોય તો પેલું સોના હોય પાછું કરી દે કીધું હા તો એ પાણી પીને દેવામાં સોન પાછું કરી દઉં કરી દે આ ખોડી તો લેતો જા હા લઈ જવું ને શેઠ આ લેતો જાય ના હોય તો આ 4 ને 12 પાસે નાખી દેજે એવું હોય તો શેઠ આ મોજ નાખી દે મારા પાછું જવાનું છે બાર ને પાછું તું તને કેવું પડે મારે જવાનું બજારમાં ખબર નહીં તને હું વાંધો ને જીયા હું કામ કરું છું ને હું બજારમાં જાઉં છું ના હોય તો શેઠોણી કે છે શેઠ બજારમાં ગયા છે આ શેઠવાણી જોઈ છે એ પેલી બાજરી જોવા ગયો છે હા તો વાંધો નહીં આવે એટલે કહી દેજે અને આ ના હોય તો પોઈલા પાછા કરીને 4 બાર નાખી દેજે તાર વાંધો નહીં હમણાં હું આવું છું હેડ સોણી આવ્યા નહીં હજી સોણી હોન તો પાછું કરાવું શકતો શેઠ જતા રહ્યા છે ને એટલે શેઠવાણી પાછા બહુ પાવર કર્યો છે મારા ઉપર પણ આ શેઠવાણી કચરો હોય સોણ વાળતી છે નહીં શેઠવાણી જોવા જતી રહે છે હેતર મને પછી કોમ બતાય કરે છે મને બધું આ કચરા બચરા નોકર પણ આ બધું કરાવવાનું પોણીએ પાવા મને બધું કોમ તું જ કર ભાઈ પાડા ને ગોળી રખડવાનું આખો દાવો જો ચો ખાવા હારું જતું રહેવાનું એ આઈ કાગડા કાળ પાછી આવી છે આવો શેઠવાણી શું જોતો આ બાજરી જોઈને આવ્યો પાકી જઈ ઓવો તાર શેઠ શું જા એ તો જ્યાં છે ગોમમાં હું લેવા જા એ અમે મને તો શું ખબર શેઠ હું તો પૂછું તો કે આયા છો પાછા મારા ઉપર એવું છે એમ ઓહ આ તો પેલી છે પાછું કઈ પેલી ફેસ લવરાવાની છે જીદાના તમે શું કરશો તાણ હું તો ના કોમ કરું શમ કોમ ના કરો ના મારા બાપને હું કોમ જ નહીં કર્યું આવું બાપના ઈ તો ના કર્યું હોય તો બધું કરવું પડે બધું નક્કર ને ના કરવાનું હોય આવી ગયો તે પણ તને પગાર નહીં આલતા ને આ કચરો વાળવા માંડો છે ઠોણી એમ પણ તને કીધું તું વાળવાનું તમે વાળો ને નકા બોડું ફોડી ના ગોયા તો શેઠ હોય એટલે બોલતો નહીં હું બધા દાદાગીરી મારા ઉપર નહીં કરવાની તને તો તારા ટોટીએ પકડી નાખું તો પેલે દંતાળી મને તો ફાટી પડજો હમણાં હોય ને હા હાલ બખા ગાડી કાઢો બધું કમ્પ્લીટ શેઠ હોય એટલે વળી પાવર કરી જોઈએ છે મારો મારા ઉપર તારા ટોટીએ તું તો ના કરી દીધું કે છે ગાડી કાઢો તમે શેઠ તો આવશી શેઠ તો બહાર ગયા છે એ તો વાર છે ગાડીએ પછી હાથ મને પાવર બતાવો છે બેહો યોના જેવી તળબૂજ જેવી થઈ જાય એ તળબૂજ જેવી થઈ જશે ઠોણીએ જો ત્યાં ખાઈ એ મને વળાવશે તો તું રેખલો લેતે કે તાણે રેગવાય તારા લેવા જવાનું છે બધું તવાર કરવાનું છે કરારા લે કીધું હા શેઠ આવું છે શેઠ બોગરો ના આવે ને તમે બેહો વાળો છે જો ના ગોતી લે એ તો કોઈ આ શેઠવાણી કોમ બતાવતો હતા કેટલા કરતો હતો આ બધું હારો યાર તું થઈ તો દે દેવા શેઠવાણી મોલ શાક બાક ના આવું તો તમે બનાવો પછી બનાવી લે એક બાર ના શેઠવાણી આ શેઠ આ તું જઈ દે આ શું મોગા પાડે છે તારની શેઠ હા આ સોન બોન તો બધું વાળી ગયો ને તમે ઘેર જાવો રેગણો નહીં શાક બનાવીને આવું છું ભાત લઈને તો આવ તું બાટલાનું વેડી આડે રે શેઠવાણી દે ખાઈને પછી શાંતિ લેડો તાણે જો કવાની ઠેસરાઈઓ આવવાની ઠેસરાઈઓ આ ફાટી પડે એવા છે તો હજી તો ઠેસરાઈઓમાં નહીં ઊંચો આવતો નહીં ના તો આમાં શેઠને કીધું કે રેગણો લેવા તો જવું પડશે ત્યાં મારે શાક બાક બનાવવું પડશે પાછું ખવડાવવું પડશે રેગણો બેગણો રોજ રેગણો જ ખા કરવાનો માર્કેટમાં તો કદી શાક જ મગાવતી નહીં કંજૂસ થઈ જાય છે શેઠવાણી તો
આ રેગણો શા પછી આ ખાસ કરો તો રેગણો આઈને ફાટી પડે રેગણો શા પેણી જાય છે રોજ ખા ખા કરે છે કેમ છે નોકર એ નોકર આ તારો બા કને કીધું નોકર તને આ જોયો આ મેનો ને માથામાં તો ભોડું ફૂટી ગયો નોકર કને કીધું આ સાહેબ જેવો જોતો નહીં તને નોકર જો રાખ્યો તો ઈમો આ મેનો થાપ તો આમાં ફરી જાય મોઢું ને મોઢું મારા વિક્રમજીને જ કે ઉપર ગયો ઓન પાવર વધી ગયો છે હમણાં નોકર દેખાય છે તને નોકર દેખાય છે ઓવા આ તમારા જેવા માઠાદાર રાખવું પડે છે જેડું હા હા વિક્રમજી કે ઉપર ગઈ ભોડું ફોડી નાખો કદી નોકર કહેતો મને સોથી કેવું પછી કહું દે એ તારે જોજે તું અહીં નેકળ ફટ નોકર આઈ ગયા નોકર દેખાય છે તને બેગવા નોકર જે આવે કે નોકર અને તમારું નોકર છું હું વાત કરવાનો રેગવા બેગવા નહીં આવી ગયો તમે શાક પાક બનાવી દઉં રોજગારનું મસ્ત પાછી ચાવી બનાવી દેવાના ગેસ ઉપર જ ચૂનો મુનો હળગાવું આ ના હોય તો પેલો ભૂલી ગયો ને કીધું બેસતી આવી રે હારું આજુ ડોક્ટર બાબુ ભૂલી જાય છે આપણે તને ખબર તો છે ઓવા આ ને પાછો બારે ના જેવો તો કોઈ અજ્જુ જેવો ડોક્ટર નહીં પાડો આખો દાડો ના હોય તો આઈક્યુ એમને શું જઈ લે આ પેલા ના હોય તો અજ્જુ ડોક્ટર ની બૂમ પડશે કે પેલો રોધવાનું રહેતા હાચો હું કર્યું કીધું રોધ્યું કે નહીં રોધ્યું ખાવાનું બની ગયું તો હવે શેઠાણી ને ખાઈ ના હોય તો હવ આ ના હોય તો બધા બધું વાળી નાખજે કીધું હા એ તો બધું વાળી જ કાઢ્યું છે વધુ નહીં હવ આ ના હોય તો 4 પેલી નાખી દે ના હોય તો બાવા ખાઈ જઈએ બે થોડા કીધું ના હોય તો હવે ખાઈ ને મસ્ત બનાવી દીધું છે શાક પાક બીજી? લેજે તું ખાવા બેસજે એ હારું હેડો લે આ બધું વાળી કરવાનું પાછું તીખું ના શાક બનાવી દો છે થોડી ખાવા ને એમને ખબર પડશે પત્રો થઈ વાળો એટલે ભેવન પાણી પી દેવા દે છે પેલા એક તો ભેવ ધરશે મળે છે પાછા શેઠ બગા કરી દીધું પાણી પી દેવા દે પેલા ભેગા તરબૂચ જેવી ભેહો થઈ જાય આ શેઠાણી છે ને પાણી ખરાબ છે એટલે અર્ધો નોકર પીને પાણી પીને તમે એ નોકર એક તો હોય નોકર એક્શન નોકર શેઠાણી આવ ખાધું હું ખાવામાં તારું તપેલું શાક આવે શ્યામ તારા શાકમાં હું નાખ્યું છે તું શ્યામ કમ્પ્લીટ બનાવી દો તમારા માટે જ બનાવી દઉં રેગણો જેવો થઈ રહ્યો છો કે તમે આ શાક તો શીખું લાય અંગારા જેવું હતું રાતે બનાવતો હોય તો તાણે ઓ તને પગાર નહીં આલતા મને તો કોઈ નહીં આવડતું તો તાર હું લેવા આવે છું તારું એકણ મારા વાદ્યાનો ના હોય મારે તો બધું વેતનનું ના ઢોરવાનું કામ કરવાનું હોય હું તો નોકર છું વાત કરવાનું પણ ડબલ પગાર લેશે ને તને તને ખબર જ પડતી નહીં શાક નહીં આવડતું રોટલા નહીં આવડતા તમારે જ ખબર પડતી આ જાણ બધી તાણ વળી આવી જશે નોકરમાં પણ નીકળવાનું કરો નકવાનો મને તો શેઠને રાખ્યો છે આવી ગયો છે. તે શેઠને લઈને જો તને ઘેર તમારું જોવાનું બધું તમારે કોમ કરી દેવાનું કોને વગર મને એવા જ કરવાનું તમારે પકડ તો ટોરબર પણ ઘેર આય પેલા વાહણ ધોવા જો ઘેર આ ઢોર પૈડ્યો ના પેલા તારે ફટદે ના હું તો ઘેર જાઉં છું ઘેર નહીં જવાનું ફટદે ઢોર પાવન કરો ને તમે કોને વગર નકર થાપ મારો તો દોત પડી જાય હમણાં પણ પેલો વાહણ ધોવાનો છે ને હજી વાહન ને બહાર ધોઈ નાખવાનો તમારે બધે પાવન પૈડ્યો પાણી ફટફટ એ તું પા હું તો ઘેર જાઉં છું ઘેર નહીં જવાનું છે ફટદે પાણી પાવન કરો તમે કોને વગર હારે ભેંસનું કહી દઉં પણ તું વાહણ ધોવાવજે વાહન તો તમારે ધોઈ નાખવાનો જાતે હું ના દઉં વાહન બાણ હાર હું તો ઘેર જાઉં છું બોડું ફોડી નાખો હે તારું ફોડી નાખો હમણાં આઈ ગયો છે શેઠવાણી થઈ ગયો મારો આવ્યો શેઠવાણી તમે હા કા તાર શેઠને આપવા દે એટલે નહીં તમે કહી દો કે એવું હોય મને એવું કઈ નહીં હા તને તો ઘેર મોકલી દેવાનો છે એક મન જ નહીં કદી એ તો શેઠને હું કરાવું છું ને તને શું ખબર પડે
હું લોહી પીવા આવ્યો છું તું એટલો પીજો અડધા પેલી ગાય પડી રહ્યા ફટ લઈને દીધી આ બેસનું તો પાયું પણ આવો તું પા પાવન છે તારા પડી દે તું પા ને કે ફાટી પડ ભર જા ઠોણી થઈ જવું છે આખું આખું છે ઠોણી થઈ જવું છે આ તું મને પાણી પવરાય કરે છે તને પૈસા નહીં હાલતા મે ત્યાં નવું શું નહીં મને તો શેઠ આ નહીં હું તને શેઠ બસકુ બંધાવતા હોય તે તું લઈને જતો હો આળા જો બટફો દંડીઓ બધું કમ્પ્લીટ હા એ તો ભાઈ દે છે આવો હું પાણી પી દઉં છું તેટલા તમે જો વાહન ને બાળે તો હું ગઈ દઉં છું આઈને એ તો તારા શેઠ આ છે એટલે તું લઈ લીધું ના શેઠ પા હનાળો ના કરતો ને કે નાફો મારો ને બધા દોત પડી ગયું મોઢામાંની સાપ જો આ રે તો હું શેઠને કહી દઉં ના કશું હા શેઠ પાણી પાઉં છું ગાયડા માં ઘેર સારું ખોટી જોરદાર ભાઈ ના કે હા શેઠ આ ભેંસ પી દીધી આ બધા પી દીધું આમાં આ બાકી જાય ધરી ગયું બસ તા પેલો બે પૈ દેવાનો તો બધો હિસાબ પૈ દે દેતા એ તો વાંધો નહીં હું પી દઉં છે ના હોય તો વાળો ભરી જજે પાછા આવો તો ભરે